एवरीवन, वेलकम टू स्नेहा पिपरिया चैनल। आज આપણે એક ગુજરાતી ફરસાણ બનાવવાના છીએ જેનું નામ છે ચંપાકલી ગાંઠિયા, જેને ત્રિકોણીય ગાંઠિયા પણ કહેવાય છે। આ ગાંઠિયા સરસ સ્વાદમાં પોચા બને છે। તો આ વિડિયોમાં હું તમને આ રેસિપીને લગતી જરૂરી ટિપ્સ અને ટ્રિક્સ શેર કરવાની છું। તો મારો આ વિડિયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં। જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે મને મારા FB પેજ સ્નેહા પીપરિયા વ્લોગમાં પણ ફોલો કરો। તો ચાલો સ્ટાર્ટ કરીએ। જેના માટે આપણે અહીંયા 3 બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે, તેની સામે 1/3 બાઉલ જેટલું તેલ લીધું છે, આશરે 6 થી 7 ચમચી જેટલું તેલ છે। અજમો લીધો છે, મરીનો ભૂક્કો છે અને અડધી ચમચી જેટલો ગાંઠિયાનો સોડા લેવાનો છે। તો સૌપ્રથમ આપણે મોટા વાસણમાં ચણાના લોટને એડ કરી દેવાનો છે। અહીંયા તમે બેસન પણ લઈ શકો છો અને આ લોટ મેં ચાળીને લીધો છે। હવે આપણે જે બાઉલમાં તેલ લીધું છે તે બાઉલમાં આપણે અડધી ચમચી જેટલો ગાંઠિયાનો સોડા એડ કરવાનો છે અને તેમાં આપણે થોડું એવું પાણી એડ કરી દેવાનું છે અને પછી આ મિશ્રણને આપણે લોટમાં એડ કરી દેવાનું છે। હવે આપણે તેમાં અડધી ચમચી હિંગ એડ કરવાની છે, સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી જેટલો અજમો મસળીને લેવાનો છે અને મરીનો ભૂક્કો એડ કરવાનો છે। આપણે હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈને ગાંઠિયાનો લોટ બાંધવાનો છે। અહીંયા આપણે લોટ બહુ ઢીલો નથી બાંધવાનો, માપસરનો લોટ બાંધવાનો છે। આ લોટને આપણે 2-3 મિનિટ આવી રીતે હાથની મદદથી મસળવાનો છે, જેથી લોટમાં કોઈ લમ્સ પણ ના રહે અને લોટ સરસ એકરસ થઈ જાય। આ ગાંઠિયા બનાવતી વખતે જો બધી વસ્તુ જરૂરી માપ સાથે લેવામાં આવે તો ગાંઠિયા સરસ બહાર જેવા અથવા તો તેના કરતાં પણ સારા બનશે। તેથી બધી વસ્તુ માપસર લેવી। હવે હું તમને અહીંયા એક જરૂરી ટિપ્સ બતાવીશ। અહીંયા મેં આવી રીતે ગેસના ચૂલામાં 4 એંગલ ફિટ કરી દીધા છે। ગેસનો જે જૂના ચૂલા પડ્યા હોય તેમાં આવી રીતે એંગલ ફિટ કરી દીધા છે 4 ખૂણે, જેથી આપણી જે આ કડાઈ છે તે આપણે જ્યારે ગાંઠિયા પાડીએ ત્યારે હલશે નહીં। ઘણીવાર ગાંઠિયા પાડતી વખતે આપણને દાજવાની બીક લાગતી હોય છે। હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો, જારો મૂકીને હું આવી રીતે હલાવું છું છતાં પણ આ કડાઈ હલતી નથી। તો તમે પણ આવી રીતે એંગલવાળા ચૂલો બનાવી શકો છો, જેથી આપણને દાજવાની બીક ના રહે અને કડાઈ ના હલે। હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે। તો આ ચંપાકલી ગાંઠિયા બનાવવાનો જે જારો આવે છે તેને આપણે આવી રીતે તેલ અને પાણીની મદદથી ગ્રીસ કરી લેવાનો છે। જો હવે લોટ આપણો અત્યારે અહીંયા સુકાઈ ગયો હોય તો થોડો પાણીવાળો હાથ કરીને આ લોટને મસળીને પછીથી આપણે તેના ગાંઠિયા પાડવાના છે। અહીંયા આપણે થોડુંક તેલ અને પાણીવાળો હાથ કરીને જ ગાંઠિયા બનાવવાના છે। હવે આપણે હાથની જે હથેળી હોય છે તેને આપણે આવી રીતે આગળની તરફ પ્રેસ કરવાનો છે અને આવી રીતે વજન આપવાનો છે। તો તમે જોઈ શકો છો આવી રીતે આપણે ગાંઠિયા પાડવાના છે અને મારી કડાઈ પણ નથી હલતી એ પણ તમે જોઈ શકો છો, એટલે આપણે ફ્રીલી ગાંઠિયા બનાવી શકીએ। અહીંયા તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, બહુ ઢીલો લોટ નથી બાંધવાનો। જ્યારે આપણે ગાંઠિયા પાડીએ ત્યારે આપણે પાણીવાળો હાથ કરતા જવાનું છે અને આવી રીતે આપણે ગાંઠિયા પાડતા જવાનું છે। જો બહુ ઢીલો લોટ હશે તો ગાંઠિયા લાંબા સરસ નહીં પડે। તો તમે જોઈ શકો છો હવે આપણા ગાંઠિયા પડી ગયા છે। તો એક બાજુ થોડા એવા ગાંઠિયા તળાઈ જાય પછીથી આપણે આવી રીતે ગાંઠિયાને પલટી દેવાના છે। સરસ લાંબા ગાંઠિયા પડ્યા છે। મેં થોડા વધારે ગાંઠિયા પાડી દીધા છે, એટલે 2-3 મિનિટ સુધી આપણે ગાંઠિયાને આવી રીતે ફ્રાય કરવાના છે। જ્યાં સુધી તેલમાંથી બબલ્સ થતા બંધ ના થાય ત્યાં સુધી આપણે ગાંઠિયાને ફ્રાય કરવાના છે। તો તમે જોઈ શકો છો હવે આપણા ગાંઠિયા તળાઈ ગયા છે। તો હવે આપણે તેને બહાર કાઢી લઈએ। તો હવે આપણે એક પ્લેટમાં ગાંઠિયાને બહાર કાઢી લેવાના છે। સરસ ઊંચા ગાંઠિયા બન્યા છે। તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો। હવે આ ગાંઠિયા પર આપણે આ ગરમા ગરમ ગાંઠિયા પર આપણે થોડું એવી હિંગ અને સંચળ સ્પ્રિંકલ કરવાનું છે, જેનો ટેસ્ટ આ ગાંઠિયામાં ખૂબ જ સરસ આવશે। તો હવે આપણે બાકીના લોટના પણ ગાંઠિયા બનાવી લઈએ। તો ફરીથી આપણે
આ જારા પર પાણી લગાવી દેવાનું છે, જેથી આપણો હાથ આસાનીથી પ્રેસ થાય અને આવી જ રીતે આપણે ગાંઠિયા બીજા પણ બનાવી લેવાના છે. તો હવે તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા રેડી છે. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.